વીઘા ખેતી હોય ને બસડાની જીવાય નો કહેવાય, લાખો રૂપિયા હોય કે શું ભાઈ બસડાની જીવાય નો કહેવાય। અમારા દેવપૂજક સમાજમાં તમે કરોડોનો ઢગલો કરી દો, મારી નાય આ ભારત નો આપે, દેવીના સંદર્ભા નો આપે ના ભાઈ। મારા માયા નથી જોતી, હાસી માયા તો મારા બાપની દેવી છે, મારા બાપ ઉદડેની દેવી છે હો। ગામની ગાયું સાથે આ વેરાન વગડો, આ જગ્યા, આ ભોમકા, આ હામાપરની જગ્યા, ગામની માલમાં હવાનો પોરતા દાતન નાખવા જાય, કોઈ આઠા ના આપે, કોઈ બારા ના આપે, કોઈ શારા ના આપે, કોઈ આનો આપે, કોઈ બિયા ના આપે। પોતે ભૂખ્યા રહેતા હતા અને દેવીના ભારતમાં પૈસા મૂકી દીધા। પણ જો ધર્મ શું કહેવાય, ધર્મ ધર્મ કોઈ કરશો ને ભાઈ, ધર્મ એમ નામ નથી મળતું। પણ મારી નાત ભારતમાં પૈસા મૂકે એટલે ઓલા બાબા બાપા પોતે માતાજીના મુજાવર હતા, એને કબૂતી પૂજી હાય તારું ભલામાં કબૂતી પૂજી દેવીના ભારતમાંથી સોરી કેટલી ધોતી હતી, કેટલા સંદર્ભા હતા અને માયા હતી, માયા લઈ અને ભાવો ડોહો નીકળી ગયો, ઉદ્દેશ્ય બની ગયો। આ મારા બાપ પુતળાને ખબર પડી ગયો, પણ બાપનો દીકરો જો કાઈ કે તો ધર્મ હારી જાય, કાઈ વાંધો ન મળી। મારી મેરડી મારી બેસી મારી વાણવટી તને કઈ કેવું નથી, જદને હુજી હાસુ અને ભાવો ડોહો માયા લઈને વિદેશી બની ગયો। મોરબીની જગ્યામાં મારી મોરબીના મુદડા કોટની દેવી હો મારા બાપ, મારી મોરબીના મુદડા કોટની દેવી મારા બાપ ખબર પડી ગઈ, રાજમાં ચોરી થઈ। મારી ગરીબની દેવી મારા બાપ બધાને ગળ્યું ગોતતા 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 ટૂંકમાં વાત કરી તો ભાઈ વાત તો બહુ લાંબી છે વાલા। ગોતતા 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 મોરબીની જગ્યામાં મોદડો કોટ અને રાતના સિપાહીઓ નીકળી ગયેલા। કોણે ચોરી કરી, કોણે ચોરી કરી અને હુકમ કરી દીધો ભાઈ કે ભાવો ડોહો મારી નાચ પકડાઈ ગઈ। મુદડા કોટમાં હાથમાં કર્યું, પગમાં હડકેડ્યું નાખી, પગમાં હડકેડ્યું નાખી મારી નાચ અંધાર કોટડીની માલપા પૂરી દીધા મારી નાચ। સૈનિકોએ વાત કરી રાજાને કે બાપુ સોરનો તો પકડી લીધો છે પણ માનતા નથી।
કે છે કોણ કે દેવી પૂજક સમાજ નામ એનું બાવલો છે હે બાવળો એનું નામ છે કે માનતો નથી કે ના જાવ એનો હુકમ કરી દો આખરી કસોટી આપો કેમ નથી માનતો મદરી રાત બની મદરી રાત બની રાત બની મદરી રાત બની વાતની મજા તો હવે છે ભાઈ માથાનો અંબોડો હતો ને પગે સોસલો પૂરતો તો બાવા ડોહાને અને આધાર કરોડની માલબા પૂરી દીધા ને માથાનો સોસલો ખીથીએ બાંધી દીધો મારી અને આરાધ કર્યો આરાધ મારી નાય તમારા ધમ બાપા માંડલિયા કોણ આવે ચલે દેવી ને દી આવ્યો મારી દેવી વય ગઈ મનુષ્ય રાખ્યો આમ દેવી દેવી જખે મારી નાચ તઈ સૈનિકોને ખબર પડી ગઈ કે બાપુ ભાવો ડોહો માથાનો સોટલો ખીતીએ બાંધી દીધો અને દેવી દેવી જખે છે એ માનતો નથી ને કે ના બાપા કે જાવ હવારે સમકીવા દીવું કે ને ઓલા હરી ફોલતા ન તેડાવો કેમ માનતો નથી અને દેવી દેવી જખે છે ને જોની દેવી હશે તો આડા હાથ નહીં દે મારી ના તને સાંભળી ગયો જોની દેવી હોય તો કેવો બાવલાને બસાવે જોઈ લઉં છું મદરાતે રાત કે જોવજી અરે હમર એ સોરી તારી કરી છે મેં આની સોરી નથી કરી મેં સોરી કરી હોય ને मैं बावला तो तारी सोरी करी से जगत की सोरी नहीं करी मैं राजमा सोरी नहीं करी मन कमोत्या मन मरवती मन कमोत्या मन कमोत्या मन मरवती હાથમાં લાકડી લઈ અને મુંદડા કોટમાં જઈને ઊભી રહી હો મોરબીનો મુંદડો કોટ આમ જો તો દેવી દેખાણી બાવલા હું તારો આરાધ સાંભળી નથી આવી પણ મને ટપોરો માર્યો છે ને તો તારી દેવી હોય તો કેવા તારી આડા હાથ એટલે આવી સૌ મારી નાચ
આ તો સમકીવા દીવ ઉગી ગયો ભાઈ. ફોલદારને તેડાવ્યા મુંદડા કોટની માલિપા કે જાવ લીલા વાસનો લાકડીનો ભારો મંગાવો. લીલા વાસનો લાકડીનો ભારો મંગાવો. જો મારી નાત બધાયના શાળા કરે દેવીનું નામ બોલે એને ભજતા આવડે ને તો બે હાથ ને ત્રીજું માટો શેઠથી પગે લગાય મારા બાપ. આયા નહીં પણ શેઠે ઊભો રહેવાય નદીના કાંઠે. પણ મારી વસ્તીમાં ખમા રાખજે. ખમામાં ખોટ પડવા દેતી ને હો મિત્રો. લીલાવાસનો પરોણાનો પૂળો મંગાવ્યો અને હુકમ કરી દીધો કે જાઓ ભાવનાને લઈ આવો મુંદડા કોટમાં. તેથી મારી ઉગતડી મેરડી મારી વેસરી મારી વાણવટી મુંદડા કોટમાં બેઠી હતી. આવડે તારા ફોલદાર ને અમારી મેરડી છે ને એ વગર ગોળીની રાઇફલ છે. ઓ આ તારી બંદૂકની ગોળી ફૂગે નો ફૂગે પેલા તું મેરડી ફૂગી નો જાવ ને તેરી દુનિયાની માલબા મને પૂતળાની દેવીને જગતમાં મને કોઈ લાગે બાપ કોઈ લાગે બાપ. તમારી બંદૂક ફૂટતા વાર લાગે પણ ખાલી આંગળી સીધો જો ભડાકા નો કરું ને તેરી મને પૂતળાની દેવીને જગતમાં મને ખાધે કોઈ લાગે મને ખાધે કોઈ લાગે મેરડીનું નામ નો લેવાય. મારી મેરડીનું તો નામ નો લેવાય પણ મેલડી વાળા સોરું હોય ને એનું નામ નથી લેવાતું સાહેબ. કે બાપ દુનિયાની માલપા મારી મેરડી જાગી જાહે ને જો રાજની માલપા રાણીઓ નો ધુણાવે અને ઘોડાની માલપા જો ઘોડા આને નો ધુણાવે અને 100 મહિનાના બાળ નો ધુણાવે ને તેથી મારી ફૂલદાની દેવીના જગતમાં કોઈ લાગી જાય બાપ લાગી જાય બાપ. મારી શેલી અદાલત મારી શેલી અદાલત મારી મેલડીની મારી કોરાન મારી શેલી અદાલત આપણી શેલી અદાલત કોણ છે આ બેઠી ને એ અમારી શેલી અદાલત છે. વાં કેસ ભલે જીતી જાય સરકારી કોર્ટમાં કેસ જીતી જાય પણ મારી મેલડીનો કોર્ટ બહુ અઘરો છો. એ ઓલી કોરાટ તો રૂપિયા વાળા જાય કે સુભાઈ અને આ મારી મેરડીને કોરાટ તો ગરીબ જાય. હો બેટા તારો ગરીબનો કેસ જો હાથમાં નો લઈ લાવ અને કંકુનો અક્ષર નો માની દો તેથી મને પૂતળાની દેવીને જગતમાં મને કોઈ લાગી જાય. मन पार काम डामने मन हिमारे लई मन म्यालनी मन कमोते मन मरवती मन म्यालनी मन कमोते मन मरवती लई आप तेरी लीला वासनो भारो લીલાવાસનો બારો મંગાવ્યો મારી નાથ બારો મંગાવ્યો. લીલાવાસનો બારો મંગાવ્યો અને એક પછી એ ફોલદાર ઘણા માણા હું કે ખબર છે ભાઈ
મોટી ઉંમરના કેશુભાઈ માણા હોય ને મારી દેવી વિજક સમાજમાં મારી મેરડી છે ને મારો ફોલદાર છે આનાથી મોટો ફોલદાર જગતમાં કોઈ છે નહીં પણ તેથી ભાવા ડોહા માથે મંડા લાકડીનો ઠોર ખાવા હો એ લીલા વાસની લાકડી હતી એક પછી સોચવા બોલી ગયા સાહેબ પણ એને અડે નહીં હો મારી મેરડી ઢાલ મસાલ બની ગઈ જો મારા ભાવલાને એક ખોટી અડવા દઉં ને તેથી દુનિયામાં મારા પુત્રની દેવીનું નામ સાડીઓ પાંચો મારી નાચ પાંચો મારી નાચ હવા હો ભારા લાકડીના ફાટી ગયા એક લાકડી નો ઓડી અને મારી મેરડી આવ્યો બાવલા એક કામ કર આ તારા જમણા પગનું ઠેપું માર આ તારો ફોલદાર છે ને એના જમણા પગનું ઠેપું માર ભાવા ડોહાઈ નતું માર્યું એ ઠેબુ તો મારી મેરડીએ માર્યું તો બાપ જગતની માલમાં હો મારી મેરડીએ મોટા ભૂપન મારી દીધા મારા સડો મારી મેરડીએ મોટા ભૂપ મારી દીધા મિત્રો તઈ કીધું કે આ તો કોઈ જપ્યો તપ્યો લાગે છે આની પાસે તો કાક દેવી લાગે છે આમ જે રાજમાં ખબર પડી ગઈ ને આખો મુજરો કોટ ધ્રુજે હો જેમ કડીનો કાંકરો ધ્રુજતો હતો ને મારી હોરિયા મારનાની દિવ્ય ધ્રુજાયો હતો ને એમ આખો મોરબીનો કોટ ધ્રુજતો હતો મારી નાચ કડીનો કાંકરો હેમસ મલાવાનો રાત ધ્રુજાયો હતો ઈની મારી મેલડી છે નાગનો કરેલો હાલાત નદી જીવે અને મારી પુતડાની દેવી મેરડીનું દાઢેલું બેઠેલો ડગલો સાનવા દાવ ને તેથી દુનિયામાં મને મેરડીને મને ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ તેથી મિત્રો રાજમાં રાણી ધૂણવા મળી ઓલાની માલમાં ઘોડા હાડ ધૂણે 100 મહિનાના બાળ ધૂણે આ મારી મેરડી ગમે ના ગૌરવા જાય હું ફૂલડાની મેરડી છું બાપ ફૂલડાની મેરડી સૌ મારી નાચ એ વાળી વળુની તારી તૂટું નહીં વાટી વસૂટું નહીં તે બાવા ડોહાને કીધું કે બાવા ડોહા માથાથી સોટલો ખીટીએ બાંધ્યો તો ઉતાર્યો કાતો કે મોટા જપ્યા તરક્યા લાગે છે એ દાદા તમારી દેવી કેમ કરી દેવું છે દેવીની પાસી વાળો હા કરમથી 5 કરમ સેટું રહેવાય ભાઈ કરમથી 5 ડગલા સેટું રહેવાય અને ધર્મથી ઢુકડા રહેવાય બાવા ડોહાઈ કીધું કે મારાથી દેવી પાસે નહીં વળે જાળિયાની જગ્યાએ મારો ગરીબડો ભાઈ છે મારો ભાઈ પૂતળો છે ને ગરીબડો છે ને એને લઈ આવું તો મારી દેવી 5 વર્ષ ને જગતમાં નહીં વળે મારી નાચ આયા રૂપા બાપાને બાપ દીકરાને ખબર પડી ગઈ હવે બાપ છે ગમે એમ તો હાથમાં હોય
અમારા પૂજા બાપાને સમજાવે છે મારા પૂતળા હાલ ને પૂતળા કોપમાં મરના તારો ભાવ નો યરાળો હાલ ભાઈ પૂતળા કોટમાં મારો ભાવલો યરાળો છે હાલ ને હવે લીલી ઓજો લીમડી શીતલ ઓજો સાય બંધે ઓજો બોલણી તો તોય પોતાની ભાઈ ભાઈ બાળ એ દુનિયામાં દેવીનું થાવું હોય ને ભાઈને તરસોડી દેવો પડે બાપને તરસોડી દેવો પડે હગાને તરસોડી દેવા પડે પોતાની બાયડી હોય ને એને તરસોડી એ વાલા દીકરા હોય એને તરસોડવા પડે તો દેવી ધણી થાય આ સિવાય દેવી ધણી નથી થતી જો દેવીના કામ ના હોય ને દેવી રાજમાં રાખે તો એનું રહેવાય તે પૂજા બાપાને કીધું કે ભાઈ હાલ એ મુંદડા કોટમાં મોરબીનો મુંદડો કોટ દેવી વાળવા કેમ હાલ મારા મુંદડા તારી ભેગી આવશે પણ જોજે મારી કીધી કરશે વળાકડો નો લાવતો એમણે શું મને કહે મને વળાકડા ના પાડે તો મને મુંદડા કોટમાં મને પૂતળાને પેલા લઈ જશે કે બેટા મને વાળવા કહી દે મારા પૂતળાને હવે જાળીની જગ્યામાં સરકારી તેડું આવ્યું સૈનિકો આવ્યા પૂજા બાપા વગર વગર ટુકડા ટુકડો દે એને ક્યાં માયા ભેગી કરી દીધી એને ક્યાં હારું ટુકડું પહેર્યું તું ઉગાડા પગ આવી મોરબીની જગ્યામાં હાલતા થાય ને તો દેવીના મઢામે જઈને આહુડા પડી જાય મળી જોઈજે ઓ મને શેતર દીધી મને પૂતળા મને કોઈ છે હું તો તારો થઈને બેઠો છો મળે મેં કોઈ માયાની પરવાહ નથી કરી ધન દોલતની પરવાહ નથી કરી મેં તો પૂતળાની દેવી તારી પરવાહ કરી છે સાહેબ મોરબીના ગઢની માલમાં મુંદડા કોટની માલમાં જાય એટલે દેવી પાખડના તાર મારી અને મારા બાપ પૂતળાના હામૈયા કર્યા હો મારા બાપ પૂતળાના હામૈયા કર્યા મારો પૂતળો મારો ભૈયા હાલ ને મારો પૂતળા મરી ગયા એક દી તરો વારો નો ગૌરવી દઉતી દી પાગલે દીવી આમ બાવાનો હાલ જોઈ ગયા સદાય ભાઈ છે ને મને એસે રવા દે તારી કીધી કરી દેશે તારી જગ્યામાં આવી એ માફી માંગશે મારી પૂતળાની દીવી જાવા દે એને બોલ્યા મને ના બોલ્યા હમ જોતી ને રવા દે તારી જગ્યામાં આવશે મને હું પૂતળો કહું છું છોડી આવશે ને જો મારા બાપ બધાયનું જામીન કીધું રેવાય દેવીનું જામીન કીધું નો રેવાય જામીન પડી ગયા ફટ છોડી મૂક્યા આવશે ને મને જગ્યામાં હાથ ગાડા માયા વળતર લાવી મુંદડા કોટમાંથી હાથ ગાડા માયા એ વળતર લાવી મરી ના કાળિયા ભુરિયાની મહેમાન ગયું લાવી મારા બાપ પૂતળાની કાળિયા ભુરિયાની મહેમાન ગતી લાવી હાથ ગાડા માયા લાવી અને બાપ દીકરો બે હાલતા થયા એટલે અમારે પૂજા બાપાએ રૂપા બાપાને કીધું બાપા આવલાને કહી દે મારી દેવીની જગ્યામાં આવે મારી નાચ મારી પૂતળાની દેવી જોને માફ આ આવશે ને તમારી દેવીને માફ કરી દે ભલે મારી દેવીની ચોરી કરી પણ સતાય મારી દેવીને માફ કરી કારણ કે માં છે ને પણ તે દેવીએ કીધું તું ભલા કા તો હારા તંદી અને મારી કીધી નહીં ને કા 100 મહિના ધરતી માથે હાલવા દો તેની પૂતળાની દેવી ખોટ લાગી જાય
અગર આવી જા મારી જગ્યામાં બાપ હાથ ગાડા માયા લાવી વાતની મજા તો સાહેબ હવે આ વાતને વાગોડવા હતું અમે આયા નહીં પણ માનવીયા કોને ધરતીના શેડામાંથી યાદ કરી છે સાહેબ સુલેબા એની કમાઈ એવી પડી છે તમને હાથ લગાડવાની વાત નથી મારા બાપ પણ મિત્રો ઇતેદી વળતર લાવી મારા એ વળતર લાવી હાથ ગાડા માયા ભરીને લાવી કાલિયા ભરિયાની મહેમાન હવે ભૂવો તો માં રહી ગયો દેવીની કીધી કરી રહી માયા એમ નામ પડી રે હાથ ગાડા માયા પછી પોતાનો બાપ હતો ને રૂપોડો અમાર પોજા બાપાને કહે ભાઈ ભાઈ આવ્યો નહીં વધેની ઘડીયુમાં રોકાઈ ગયો વધેની એ ઘડીયુમાં એ રોકાઈ ગયો એના હમાસાર નહીં મર પૂંજડા મન જાવા દે વધેની ઘડીયુમાં મારા દીકરા નામ હમાસાર આવા દે મારા બાપ પૂંજડો ના પાડે રવા દે બાપ મારી દીવીની નવાર સરવા દે ઉપરવટ થઈ નથી જાવું પાછા વળી જાવ તમે પાછા વળી જાવ પાછું નો ભાઈ ને ગોતી આવો વર્ષ 2 વર્ષ 5 વર્ષ વર્ષો વીતી ગયા આયા દેવી આવી પૂંજા બાપા મારા પોતડા ઓરતો કરતો નો ઓરતો માણસ મારી નાખે ભાઈ એ ભયુના દુનિયામાં કોઈ દી ઓરતા નો કરવા દેવી રાખીને ઊભું રહેવું રામની આડમાં પગ નો મૂકો મરી નાખે અને જેણે જેણે રામની આડમાં પગ મૂક્યા ને સાહેબ સીતાના હરણ થઈ ગયા બાપ ગયો ભાઈ આવી ગયો એક વજ્યા કોને કેવું નહીં ભુવા નહીં પડિયા દેવીના મઢાને જોઈ ટકર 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 જોયા કરે મળી મારા પૂતળા માથા એવી કસોટી મને રવા દે મારા માથા એવી આખી કસોટી મને જલવા ગોળે મને બેઠ્યું બતાય મારા રવા દે જલવા ગોળે મને બેઠ્યું શેલી કરીને મજા છે 12 મખી દેવી 17 મખી મરી નાખ છે આ તો દેવીને રાવ રસવાય છે ને બાપ ગયો ભાઈ ગયો ને હમાસા નહીં દેવીની કીધી નો કરી એટલે બધાને ખબર પડી કે ભાઈ રૂપોડો હોય મરી ગયો છે ભાવોડો હોય મરી ગયો છે પણ એને હાઈડ ગયા છે ને પીપળે બાંધી દીધેલા એના હાઈડ ગયા પીપળે બાંધેલા મારી નાચ કેવા મની મનસે જો એ મનસે એ પૂજા બાપા અમારે કેટલાક દી હોગ રાખો અમારે કેટલાક દી હોગ રાખવો તારા બાપને પાવાનું પાણી મારી નાચ કે છે મારી નાચ ને પૂજા બાપાએ હાથ જોડ્યા હો આય મારી નાચો મારો બાપ ભલે પીપળે બેઠો મારી દેવી ઉપર ઉઠીને મારે નથી જાવ મારે નથી પાણી પાવું મારી દેવી નો પીનું મારી દેવી નો નથી જો મારે નથી પાણી પાવું ભલે પીપળે બેઠો
હવે નાચ અહીં ક્યાં જાય બાપ તમારે કેટલા જ હોગ રાખો આમ જા કીધું ને બહુ કીધું ને પેલા દેવીએ કીધું કુંદડા ઓર તો કરતો નો નકર એની પેલા તારી માટલી મંડા ધન્યવાદ છે માંડલિયા પૂરને કે આવા પૂંજા બાપા જેવા હિરલા પ્રગટ્યા મારી નાથ જગતની માલપા દેવી બોલી દી મારા પૂંડા ઓર તો કરતો ને એની પેલા તારા બાપ પેલા તારી માટલી માંડી હવે નાતે કીધું ક્યાં જાવું પાવડું પાણી માટલી માંડી કાઈ વાત મારા પુંદડા થઈ મને નો ઓળખી મરી બોલી નો કરા તો બની ગયો મારા પુંદડા તે બોલી ઓળખી હવે કોઈ ન મળે મારી બાપ હવે મારું દુનિયામાં દેવીનું કોઈ ન મળે થોડીક વાર જઈ બોલાવવા વાળા 2-5 મિનિટ ખાલી ચાલો વાતનો એન્ડ છે ને એમાં જ મજા છે ભાઈ પાણી તો પાયું નતું સાહેબ આજે ખાલી વાત થઈ હતી આજે ખાલી બોલી બંધાણી હતી ભાઈ થોડીક વાર નીચે બેસી આ માયા પૂજા બાપાએ ભેગી કરી હોતો તો ટાણે ભેગી કરી છે માયા આ મઠમાં બેઠી ની માયા છે આ વસ્તીની માયા આવી છે એટલે કિલોલ કરે છે બાપ અને જેથી પ્રગટ થઈ ને તેથી પૂજા બાપા એટલું માંગ્યું તો મારી મારી વસ્તીને ભૂખ્યા ઉઠાડજે પણ ભૂખ્યા કોઈ દી કુવારતી નહીં હો જા બેટા તારા માંડલિયા કોનો દેવદીની માલપા વઈ જાય તો ભાતની ભતવારણ બની જો ભેગી નો આલી નીકળું ને તેરી મને ઉગતાના ધાડાની મને મેરડીની મને ખોજ લાગી જાય બાપ આ ઈ બોલે છે મારી નાથ તેથી માંડલી માંડીને ખાલી બોલી બંધારણ કર્યું કે આ દિવસના આવા મારી નાત આવી જાય છે હવાર થયું વાહડો લીધો હાથમાં સોટિયો લીધો અને આમા પરની જગ્યા મારી નાત આમા પરની જગ્યામાં દાંત કાપવા જાય જો આગળના વડવા સમજી જતા હતા અટાણે ગમે એમ થાય તો સમજતા નથી જાળિયાની જગ્યામાં દાંતણ વાળવા ગયા એટલે દાંતણની હોટી વાહડે સડી અને બાપ એ હાથમાં આંખમાં લાગી ગઈ આંખમાં લાગી ગઈ જમણી આંખ ફૂટી ગઈ ખબર પડી કે ગો મારી દેવીની વાત છે ભાઈ નીચે બેસી જાઓ વિપુલ
બાપ જમણી આંખ ફૂટી ગઈ બરસડા અને આંખના લોહીની ધારા વહી ગઈ બળતરા ઉપડે મારી નાથ દેવીની નવારી વાત ભૂલી ગયો મારી દેવી ભૂલી ગઈ મારી નાથ મારી દેવીની વાત જાય નહીં મારા જીડો આ તો મારી દેવીની વાત આવી ગઈ આના મને બળતરા એની છે ખબર પડી કે મારી નાથ બળતરા એની છે અને પછી તો પોતાના બે પહોળા મારી નાય ભગવાન બાપા બેટા જાઓ સમાધિ ખોદો મારે જવાનો ટેમ થઈ ગયો મારી દેવીની વાત નો છે મારી દેવીની વાત ભૂલી ગયો ને મારી દેવીએ કીધું કે તો એની માટલી એની પહેલા તારી માટલી મુડા હે મારી નાય જાઓ મારા પહોળા મારી સમાધિ ખોદો હવે જીવતા કોઈ સમાધિ ખોદવા જાય તેથી મારા પૂજા બાપાએ હાથમાં ત્રિકમ ના આજે તગારું એક હાથમાં ત્રિકમ ઓલા સોનભદ્ર રાજા કોને બલિદાન દેવા હાલી નીકળ્યા અને પૂજા બાપાના પાળિયા છે ભાઈ હાથમાં ત્રિકમ લીધો દેવી ને ખબર પડી ગઈ મનો પુંદડો હાલી લામડે તારા માર સેલ કે ના જુવાર છે મારા પુંદડા પાછો વળી જા તું કે કરી દો મારા પુંદડા તું પાછો વળી જા મારા પુંદડા તું કે કરી દો પાછો વેદના જડુકલા હાથમાં લાકડી વાહે વાહે દેવી રવાના મારા પૂજડા નથી મારા જરૂર પાછો વળી જા એ પુની પાવાની દેવીના વસ્તી હિમાનો બતાવ્યો તો ને તો વસ્તી દેવી વાહે જાતી ના તો દેવી વસ્તી વાહે હાલી નીકળી મારી નાથ એ ઈ ભાવ છે મારી નાથ જાટોનો સોમીનો માંગણ મારી પાવાની દેવીની પાસે વાળતો હતો આ તો મારી મેરડી મારી અભેશ્રી મારી વાણવટી મારા બાપ પુતળાને પાસે વાળા ગયા મારા પુતળા પાછો વળી જા પાછો વળી જા પાછો વળી જા મને તારી વગરનું નામડે હું પાછો વળી જાઉં તારી વાત શું કે તારા બાપ પેલા તારી માટલી મંડા તારી વાત નો થાય હું ભલે મરી જાઉં મારી જાય આ દેવી ના વાલા જાય મને તારી બોલી નો જાય અને સમાધિ ખોદતા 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 ઉઠણ હમાની કડ હમાની આ તો મારી મેરડી આવીને ભીરી બાવડું પકડી લે રવાદને પૂછ બેટા પાછો મળી જા રવાદે મને તારી વગરનું મને હાથ લાગે તારી વગરનું આખું ગામનું ગામેલું કેશુભાઈ આ અમારા દેવ પૂજક સમાજની માલપા વડવાની કમાઈ છે આ એને વાગોલે છે ને યાદ કરી છે પાસા નો મળ્યા છેલ્લા સાથી હમારી ઘોર ગરાઈ ગઈ સમાધિ ગળાઈ ગઈ
તઈ દેવીએ કીધું એ મારા પુત્ર આ કડી તો મને બહુ યાદ આવે છે અને મને બહુ અંતરમાં વાલી છે મને દુનિયામાં વાલું છે પણ આ પૂજા બાપાની છેલ્લી કડી છે એ તો સાહેબ હોલિયાનું હાઈડ ગયું છે સાહેબ ઝાડિયાના ગામડા આખા જોવા આવ્યા હતા અને ઝાડવા હિલોળે સીડ્યા હતા ઝાડવા રોતા હતા ઓલા રામાપીર સમાધિ લીધી ને બાપ આખી દુનિયા રોતી હતી ને એમ આ ઝાડિયાની જગ્યામાં ગામના ઝાડવા રોતા હતા પંખીડા રોતા હતા તઈ છેલ્લી ઘડી આવી ને તઈ દેવીએ કીધું મારા પૂર્ણા તું જીત્યો નું તારી પાસે મારા પૂર્ણા એ તું જીતી ગયો મારી પાસે પણ મેરડી તારી પાસે હારી ગઈ હવે તો પાછો ગણું હારી નથી તારી પાસે મૂકી દીધા મારા પાસે આવી કમાઈ કરો તો દેવીઓ પાસે વળે નકર દેવીઓ પાસે બેટા તું જીત્યો તું હારી માંગ માંગ ના મળે તારી વાત નો જાય મને મરી જવાનું જીવતા સમાધિમાં બેહી ગયા ખોલામાં નાળિયેર દીધું પ્રાણ પંખીડું ઉડી ગયું તેથી કીધું મારા પુત્રા માંગ માંગ આઈની કમાઈ છે ને લીલા લે આટલા માણસ કે ભેગા રે કોઈ દી નો રે બાપ માય માય શેલી ઘડી હતી મારી રાત શેલી ઘડી તો મારી મેરડીના કામ કેવા હોય માય માય મારા પુત્રા તું જીતો ને હું હારી તું કેઈ કરી દે કાઈ માંગવું નથી મારી કાઈ તો માંગ તે પૂંજા બાપાએ હું માંગ્યું છે તમને ખબર છે બધાને કોઈને ન ખબર હોય કદાચ મોટી ઉંમરના અમારે રાણા બુવા છે કાંતિ પડિયાર છે ભાઈ છે ખબર છે કે મને હાંભળ મારી વસ્તુ કડવી કહેલી લીમડાના પાનના જેવી બની જાય કદાચ એ લીમડો બાર મને મીઠો થાય અને મારી વસ્તુ કડવી કહેલી બની જાય મારી વસ્તુના અવગુણ છે ને આ ઊંડ નીધિયા ને તારા જાવા દેવા બાપ તો ઈ કહું છું ભાઈ એ હારી હથિયાર હેઠા મૂકી દીજો એની મજા જોજો આ ભાઈ ભાઈનો ભાવ વિકતા ને આજીવન વિકતા નહીં અને મારી પુનરાની દેવીને હાથ પાડો એ કાલ પડતું બેઠું કર્યું આ તો આગળની વાત હતી ભાઈ ઉભો થતો 5% ના ઘરના જીવ હતો અને નાનો છોકરો 100 મહિનાનો 8 મહિનાનો હતો મામા કરતો હતો તેથી પોતાના ભાઈ કીધું ભાઈ શેલી ઘડી મારું બસડું મામા કરે આય બાબા આ દેવી ખાવા ઉતરી છે ભાઈ એ રાણા ભુવાનો ફોન તો કર શિવલા દવાખાનામાં જાય તો ડોક્ટર એમ કે 5% જીવતા નહીં બસ લઈ જાય તેનો છોકરો હતો ને પેટ ભરવા હારું તેની માને બત ભરી ગયો સાહેબ માં મરી મરતું થયું ઓલા બાળક રડે પણ એના દાવાના કાજ કોકદીક બેઠી કરીને કાકા મારી પોતાની દેવી મારી માને બેઠી કરીને ઈ બાળક રોતો હતો તેથી મારા બાપ પોતાની દેવી આવીને બેઠે હો અને રાણા ભુવાના મુખે બોલી દાદા મારા 5% જીવ છે ને અને ખાવા ઉતરી સાવ ને સવારે સમકીવા દી ઉગે
અને હોળકળાનું કોણ નો બનાવી દઉં તેથી મને પૂર્ણાના ભાગલે દેવી નથી જા જગતની માલપા મારીને ઘરમાં ત્રણ માનતા રાખી કુંડાની તઈ કીધું મારી મેરડી હો જેના કુળમાં મેરડી પૂજાય છે ને કે બેટા હું જમવા ઉતરી છું અને કદાચ વધ્યાતાના સોપડાની માલપા મારી વસ્તીના લેખ તૂટી ગયા હોય અને જમણા જીવ લેવા આવ્યા હોય અને બેટા જો પાસા નો તગડી મૂકો ને તેથી દુનિયાની માલપા મને મેરડીને ખોટ લાગી જાય બાપ ઈ મારી મેરડી હો આ તગડી મૂક્યા પણ આ બોલી ગઈ મારા બાપ પુતળાની કે મને તું જમતી હોય મારી વસ્તુ કોઈ તને આરાધ કરે પણ કેવો આરાધ એ છોકરાએ ખાલી માં કીધું તું ને તો પોતાની જનેતા નહોતી જાગી પણ મારી મેરડી જાગી ગઈ હતી ઓ આ પણ બાપ તો આપણા બધાયના એક સાથે પણ મારી નાય તેથી કીધું મારા પુતળા હજી માં એક કડી રહી જાય છે મારી મારે માંગવાનું હતું માંગી લીધું છે એટલા વસ્તીના બોલ્યા હું જોતી નથી કે મારી વસ્તી ગુનાહ કરે ને આ ઊંડ નદીના નીરમાં તાર વેતા પાણીમાં જવા દેવા પડે મળે આ વેતું પાણી સરકાર દેવી અવગુણ જવા દેશે કે બા બીજું માંગ ના મળી હવે મારે માંગવાની કઈ વ્રત નથી માંગવા હાટું ક્યાં મરવા જાવ છું હું તો તારી હાટું મરવા જાવ છું હે તને દિયા આવે તો તું કા કે તઈ કીધું સાબા આ જાળિયામાં કે આમાપરમાં કે બાલંબામાં કદાચ કોઈ મારી વસ્તુ પૂજાપો કરશે ને અને પૂજાપો થઈ જાય હવાનો સંકીવા રેવી વાણ હોગે બગદરીઓ વાત પીડી મારા પુતળા તારી ખબર લેવા નો આવું ને દુનિયાની માલપા દેતી મને પુતળાની દેવીનો ખોટ લાગી જાય મારી નાય જુગજા જગનો પાયો ના સાસા સ્વરૂપના તેજ રે ત્યાં સુધી જો તારું નામ જાવા દઉં ને તારા કમતી જો નો આવું એટલે મારા પુતળા તારા ભાગલે દેવી નોતી સાહેબ અને અમે તો ઈ કી છે કે હાલમાં ઈ પાળિયા માથે જ્યાં ચંદ્રમાની આસ રાખે ને હાલમાં પાળિયો પૂજે છે મારી નાય હાલમાં પાળિયો પૂજે છે ઈ દેવી મારી તું ક્યાં કરી દઉં પણ મિત્રો અટાણે દેવી તો 12 મહિને ક્યારે ખાય છે 12 મહિને વરીએ 2 વરીએ 5 વર્ષે પૂજા બાપાના પાળિયા કાયમ છે પૂજા બાપા મારી નાઈટના કામ કરે વસ્તીના કામ કરે પણ બાપ એક વાર તમે માં બોલી જાઓ આ પહોળાઈ માં બોલી દીને જાગી ગઈ હતી એટલે મિત્રો બધાય ભાવથી જે મારા બાપ પૂજાને માનતા હોય એકવાર બધાય બિયા તોસા કરીને એવી માં બોલો એ જાગતા હોય આ મિત્રો બધા બિયા તોસા કરી ભાઈઓ બહેનો વડીલો બધા કેશુભાઈ તમે હોતે નો એ મારી મેલડી માં ભગવાન બાપા અને ભગવાન બાપાના ચાર ચાર નો સુર સાહેબ અજા વજા હુરા ને દેવસી આ કડી રહી નો જાવી જોઈએ ભાઈ કોઈને દુખ નો થવું
મારા દાદા આજા વજા ખુદા દેવસી એમાં ત્રણ ભાઈઓના પાળિયા હતા. જે કલમ હાથમાંથી અમારા પૂરા બાપાની એનો પાળિયો ન પડે હો સાહેબ. હા હા મારા હુરા બાબાનો જેને 500 પાલની કલમ હાથમાં. વાહ મળે આજે એને થોડીક તબિયત એટલે બીજું કઈ છે ને ખાલી ઉધરસ આવે છે ખોટી બાકી તો મારી કુંડાની દેવીનો વાળ વાગો નો થવા દે ભાઈ. એટલે હુરા બાબાનો પાળ્યો નહીં. આજ હુરા બાપાની વસ્તી હજારો વર્ષ વીતી ગયા. મારા દાદા હુરાનો પાળ્યો ભાઈ થોડીક જગ્યા કરો. અમારા હુરા બાપાનો પાળ્યો નખાવાનો છે. સવારે 400-500 વર્ષ વીતી ગયા ભાઈ. અને પાળીઓ નખા ને એટલે ભવ્ય મંદિર અમાર પુરા બાપાનું ભવ્ય મંદિર અમારા તુલસીભાઈ બનાવવાના છે. તુલસીભાઈ ઉભા થાઓ ભાઈ. તમે થોડાક આપણે સાઈડમાં વહી જાવ. પૈસા એલા ભાઈ એ મારા બાપા ભાઈ એક બાજુ બધા વહી જાવ. સ્ટેજ ખાલી કરી આપો. ભાઈ મહેરબાની કરી થોડીક વાર સ્ટેજ ખાલી કરી આપો. એટલે મિત્રો મારો તુલસીભાઈ, હા તુલસીભાઈ તમે મંદિર બનાવવાના છો ને? હા કામ ચાલુ છે મિત્રો. હા અમારા હોરા બાપાનો પાળિયો બેહી જાય એટલે ભવ્ય મંદિર બનાવવાના છે બાપ. કારણ કે જી 500 પાલની કલમ અમારા હોરા બાપાના હાથમાં હતી હો. પણ મળે રમવા નહીં દો તો મજા નહીં આવે. કેશુભાઈ આ બધાને આ છેટા રાખો થોડા. ભુવાઈ કંટાળી ગયા છે. ક્યાં જાવ શું કરું ભલામણ. એ તુલસીભાઈ થોડાક પાસા રાખો. પાસા રહ્યો હેઠા વહી જાઓ. પાસા રહ્યો મારા બાપ. ભાઈ તમે ઉપર વહી જાઓ.
તારું છોકરીયું તારી વેળા કાંતિભાઈ ભડિયાર ભુરિયાની ખેતનારી મને કાળિયા ભુરિયાની ખેતનારી એટલે ભાઈ તમે થોડીક જગ્યા કરો ને ભાઈ કેશું ભાઈ તમારું માનવ થોડીક જગ્યા કરાવો ને આપણે પ્રોગ્રામ બંધ કરી દઈએ એટલે હું હિન્દી નથી બોલતો ભાઈ ગુજરાતી જ બોલું આ કોઈ સમજે તો ભાઈ કાલિયા ભુરિયા મલની નારી મરદાદા ગુંદડાની